હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે કોઈ રેસીપી લઈને નથી આવ્યા। આજે હું મારા ઘરનું તમને ફર્નિચર બનાવીશ જે મેં હમણાં જ નવું બનાવ્યું છે। તો આ મારું બેડરૂમનું ફર્નિચર છે। તો આ રીતે નીચે કબાટ બનાવ્યું છે। તમે જોઈ શકો છો આખું કબાટ બનાવ્યું છે। હવે આ કબાટ આપણે ખોલીને જોઈશું તો આ નીચે મારા અનાજના ડમ છે અને ઉપર આ રીતે રનિંગ જે ગાદલા આવે એ મૂકવાના છે। હવે આપણે બીજું કબાટ પણ જોઈ લઈશું। તો આ બીજા કબાટમાં તમે જોઈ શકો છો આ રીતે કપડાં છે। ઉપર જે ગોઠવાય છે નીચે ગોઠવવાનું બાકી છે। નીચે હમણાં તમે આ જે ટ્રોલી બેગ આવે છે એ મૂકેલી છે। આ પણ રીતનું કબાટ જ છે। આમાં મેં મશીનનું કામ કરું છું ફળ ટીચું ને એવું તો એનો બધો સામાન મૂકેલો છે અને આ રીતે ડોવર પણ છે। બધામાં ત્રણેય કબાટમાં આ રીતે ડોવર છે। આ મારું ડ્રેસિંગ ટેબલ તમે જોઈ શકો છો કેવું મસ્ત ડ્રેસિંગ ટેબલ બનાવેલું છે। તમને અંદરથી પણ બતાવી દઈશ। તો અંદરથી આ રીતે ખાના બનાવે છે એટલે મારો બધો કટલેરીનો સામાન અંદર આવી જાય છે। આ મારો બીમ છે એટલે આ રીતે સેટિંગ કરી અને મેં ડ્રેસિંગ ટેબલ બનાવ્યું છે એટલે જગ્યાનો સરસ ઉપયોગ થઈ જાય। નીચે પણ બે ડોવર આપેલા છે। તો આ ડોવરમાં સામાન બધો કટલેરીનો કાઢેલો જ છે। આમાં મેં રૂમાલ અને મોજા મૂકેલા છે જે આપણે એક સાથે ફટાફટ આપણને મળી જાય। ઉપર પણ આ રીતે બધા કબાટ જ બનાવેલા છે જે વધારાનો જે કિચનનો કે બીજો કોઈ વધારાનો સામાન હોય તે બધો અંદર આવી જાય। હવે આપણે કિચનમાં જોઈશું। તો હવે આપણે કિચન જોઈએ। તો કિચનમાં તમે જોઈ શકો છો આ રીતે ત્રણ ટોલી એમ 9 ટોલી બનાવેલી છે અને આ બાજુ બે કબાટ છે ને આ બાજુ આ ફ્રીજની જગ્યા છે અને અહીંયા આ રીતે બાથરૂમ બનાવેલું છે। એનો દરવાજો બીજી રૂમમાં આવે છે। કિચનમાં પણ જો તમે જોઈ શકો છો મારે જે અભડાય છે એ બધા કબાટ બનાવે છે। આમાં બધા ડબ્બા નાના મોટા બધા જ માર અંદર આવી જાય છે। જોઈ શકો છો તમે બધા જ કબાટ આવી ગયા ડબ્બા બધા। બાથરૂમ ઉપરનું માળ્યું છે એના પણ દરવાજા બનાવે છે એટલે બધો સામાન અંદર આવી જાય છે। આ તમે જોઈ શકો છો વધારાનો બધો સામાન અંદર મૂકી દીધો છે। આ બી કિચનનું જ માળ્યું છે। સામે બે માળિયા છે। આમાં પણ મેં ડમ ને એવું મૂકેલું છે। અંદર પાપડ એવું બધું ભરેલું છે એ ડમ મૂકેલા છે। આમાં બી ડબ્બા ને એવું જ મૂકેલું છે। નાના ડબ્બા આવે છે એ આ બાજુ મૂકેલા છે। આ છે મારું કિચન। કિચનમાં આ છે મારું કેંગનનું જે આરો આવે છે કેંગન મશીન એ છે ને આ આરો છે। જો તમારે કેંગન લેવું હોય તો તમે કમેન્ટ્સમાં મને જણાવજો। આ છે મારું ફ્રીજ। હવે આપણે બીજા રૂમનું જોઈ લઈશું। આ મારું બીજા રૂમનું કબાટ છે। એમાં પણ આ રીતે જે ખોખામાં સામાન છે એ બધો પેક કરેલો છે। આ પણ કબાટ જ છે। એક બી કબાટ ખાલી નથી એટલો સામાન છે મારો। હવે આ છે મારો બેઠક રૂમ। તો તમે જોઈ શકો છો મારું ટીવી યુનિટ કેટલું ફાઇન બનાવ્યું છે। જગ્યા ઓછી છે પણ એનું આયોજન પ્રમાણે બનાવી છે એટલું ફાઇન ટીવી એનું યુનિટ બની છે। સીડી છે આ રીતે પહેલી રૂમમાં અને એ સીડીને નીચે જ મેં આ રીતે ટીવીનું યુનિટ બનાવ્યું છે। હવે આ છે મારા સોફા પણ મેં નવા જ લીધા છે। એ પણ બનાવડાવે છે સોફા પણ। ટીવી યુનિટમાં પણ નીચે આ રીતે ડોવર આપેલા છે અને આ પણ એક ખાનું જ છે। એમાં ચપ્પલ એવું બધું રહી જાય એટલે મેં સીડી નીચેના ભાગનો સરસ ઉપયોગ કરી લીધો છે। આ છે મારી નંબર પ્લેટ।
જો તમારે એ રીતની નંબર પ્લેટ બનાવવી હોય તો કમેન્ટ્સમાં લખજો, હું તમે કોન્ટેક નંબર આપીશ. મહેસાણામાં જ છે. તો ટીવી યુનિટમાં આ રીતે LED પણ લગાવી છે. જો તમને અમારો ફર્નિચરનો વિડીયો સારો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.